Good morning, students. In the previous lecture, we have discussed the important question. સારો હતો ક્વેશ્ચન, થોડું કેલ્ક્યુલેશન પાર્ટ ઘણો સારો હતો. તો એવા ક્વેશ્ચન માટે તમે બી પ્રિપેર રેડી રહેજો, એક્ઝામમાં પૂછાઈ શકે. નેક્સ્ટ ક્વેશ્ચન એ બી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આપણે ડિસ્કસ કરીએ. એક્ઝામ્પલ નંબર 23. Example number 23, which is most IMP example. See this example. Show that the area of triangle formed by, चलो area of triangle આપણે find out કરવાનું છે. Show that એટલે આપી દીધો છે, બટ આપણે find out કરીએ એવું થયું. Area of triangle formed by the lines. તમને lines પણ આપેલી છે. Here three lines are given. The first line y equals to line L1, y equals to m1x plus c1. Same way the second line L2 is equals to y equals to m2x plus c2. And the third line L3, which is x is equals to 0 અને એ લાઈન આપણી y axis કહેવાય. યાદ રાખજો, બહુ સિમ્પલ છે. એક જે લાસ્ટ વિડિયોમાં આપણે ક્વેશ્ચન સોલ્વ કરતા હતા એમાં ત્રણેય લાઈન આ ફોર્મમાં હતી, બરાબર, સ્લોપ ઇન્ટરસેપ્ટ ફોર્મમાં હતી. જ્યારે અહીંયા ત્રીજી લાઈન બહુ ઈઝી છે, y એક્સિસ છે, એટલે આપણી માટે કેલ્ક્યુલેશન ઘણું ઈઝી થઈ જશે. જોઈએ હવે આપણે શું ફાઇન્ડ આઉટ કરવું છે, તો એરિયા ઓફ ટ્રાયેંગલ. એરિયા ઓફ ટ્રાયેંગલ જો ફાઇન્ડ આઉટ કરવો હોય તો આપણી પાસે જે સ્ટાર્ટિંગના ફર્સ્ટ વિડિયોમાં ડિસ્કસ કર્યું એ ફોર્મ્યુલા અવેલેબલ છે. સ્ટાન્ડર્ડ 10 માં પણ એ ફોર્મ્યુલા સ્ટડી કરેલું છે. શું છે? half modulus of x1 into y2 minus y3 plus x2 into y3 minus y1 plus x3 into y1 minus y2 modulus over. આ ફોર્મ્યુલામાં જે x1 x2 x3 and y1 y2 y3 જે વેલ્યુ આપણે કન્સિડર કરીએ છીએ એ વેલ્યુ શું છે? The vertices of triangle. Triangle ની vertices ખબર હોય તો આપણે એક ફોર્મ્યુલા યુઝ કરી શકીએ, બરાબર. તો એની માટે તમારે આ ત્રણ લાઈન થી જે ટ્રાયેંગલ ફોર્મ થાય છે એમાં લાઈનના ઇક્વેશન છે, and using that equations of lines find the vertices of that triangle. અને એ ટ્રાયેંગલ ની આપણે vertices find out કરીશું. વર્ટાઇસિસ મળી ગઈ એટલે ફોર્મ્યુલા યુઝ કરી અને પછી સિમ્પલ શું ફાઇન્ડ આઉટ કરશું? એરિયા ઓફ ટ્રાયેંગલ. એની માટે પહેલા આ ત્રણેય લાઈનને ફિગર આઉટ કરી ટ્રાયેંગલ બનાવીએ. ચલો માની લો, જો લાઈન L3 બહુ સિમ્પલ છે, જે y એક્સિસ છે, એટલે આપણે પહેલા પેલું y એક્સિસ ડ્રો કરતો. This is y axis and this one is x axis. આપણી એક્સિસ અહીં સુધી લઈએ. The line L3 having equation x is equals to 0 એટલે આપણી y axis. Vertical line passing through 0 0 origin માંથી પાસ થાય એટલે y axis. Second line y equals to m1x plus c1. y equals to m1x plus c1 એનો મતલબ શું કે આ જે લાઈન છે એનો સ્લોપ m1 and y intercept is c1. આ જે લાઈન છે લાઈન L1 એનો સ્લોપ m1 and y intercept is c1. If the y intercept of any line is c1, then we can say that this line is passing through the point 0 0. કોઈ બી લાઈન નો y ઇન્ટરસેપ્ટ આપ્યો હોય તો એ લાઈન
0 y ઇન્ટરસેપ્ટ માંથી પાસ થાય એટલે 0 c1 માંથી પાસ થશે આ લાઈન ચલો એટલે આપણે એક પોઈન્ટ લઈ લઈએ 0 c1 માની લો કે લઈએ છે this point is 0 c1 therefore our line is passing through 0 c1 is like this ab line pass થશે માની લો this is the line y equals to m1x plus c1 સ્લોપ નું મારે કોઈ કામ નથી મારે તો પોઈન્ટ નું એટલે વર્ટાઇસિસ નું કામ હોય એટલા માટે આપણે વર્ટાઇસિસ 0 c1 ફર્સ્ટ વર્ટાઇસિસ લાઈન આ આપણી પહેલી લાઈન છે x equals to 0 એ ટ્રાયેંગલ ફોર્મ કરવા માટે યુઝ થાય છે બીજી લાઈન y equals to m1x plus c1 અને ત્રીજી લાઈન હવે ડ્રો કરીએ line L2 y equals to m2x plus c2 what do you mean by this equation of line the slope of this line is m2 and passing through the point 0 c2 y intercept is c2 therefore this line is passing through which point 0 c2 so simple y intercept c2 છે એટલે આ લાઈન કયા પોઈન્ટ માંથી પાસ થાય 0 c2 so this line is passing through the point 0 c2 અને આ રીતે ટ્રાયેંગલ ફોર્મ થશે ટ્રાયેંગલ ફોર્મ થવો જોઈએ ચલો તો આ રીતે y equals to m2x plus c2 so this triangle is formed અને ટ્રાયેંગલ ને વર્ટાઇસિસ ને આપણે નામ આપી દઈએ માની લો કે this is P, this is Q, and this is R. The vertices of this triangle. चलो triangle ने थोड़ा highlight करूँ छू. This is our triangle PQR. અને આ triangle PQR નો area find out કરવાનો છે. We have to find the area of this triangle PQR, and for finding the area of triangle we require the vertices of triangle અને triangle ની શું જોઈશે vertices તેમાં જો vertices એક vertices મળી ગઈ જો P00 સેકન્ડ બીજી પણ મળી ગઈ ઓકે અને ત્રીજી vertices આપણે find out કરવી પડશે એનો વગર કશું થાય નહીં અને આ જે ત્રીજી વર્ટેક્સ છે એ કોનો ઇન્ટરસેક્શન પોઈન્ટ છે આ બે લાઈનનો છે ને તો નાઉ rxy ચલો આપણે એઝ્યુમ કરી લઈએ rxy here vertex rxy is the intersection point of lines y equals to m1x plus c1 and y equals to m2x plus c2 આ બે લાઈનનો ઇન્ટરસેક્શન પોઈન્ટ એટલે વર્ટેક્સ R ક્લિયર થઈ ગયું અને લાસ્ટ વિડિયોમાં જે પ્રીવિયસ વિડિયોમાં જોયું છે આમાં કઈ રીતે આનું સોલ્યુશન કરવાનું એ તમને આવડે તો છે જ તો બી એકવાર ફરી now the equation of line y equals to m1x plus c1 second line y equals to m2x plus c2 this is first equation this is second equation direct subtract करो elimination method થી y cancel થઈ જશે therefore we are getting 0 equals to m1 minus m2 into x m1 minus m2 into x में x कॉमन ले लो plus c1 minus c2
चलो आने लेफ्ट साइड लाई लो, therefore we are getting m1 minus m2 into x equals to c2 minus c1 plus या minus things. Make the subject x, therefore we are getting x is equals to c2 minus c1 divided by m1 minus m2. x કોઓર્ડિનેટ આવી ગયો અને આ વેલ્યુ ગમે તે એક ઇક્વેશન માં મૂકશો એટલે y કોઓર્ડિનેટ મળી જશે. તો put x is equals to c2 minus c1 divided by m1 minus m2 in the equation number 1. Therefore we are getting y equals to m1x plus c1. What is x? X is c2 minus c1 divided by m1 minus m2. Take the LCM and simplify it. LCM લઈ અને simplify કરો. Therefore we are getting y equals to अंदर मल्टीप्लाई करशो m1 c2 minus m1 c1. लास्ट वीडियो में पण आज टाइप नो आज રીતે क्वेश्चन सॉल्व करेलो છે. આ એટલા માટે સાથે લઈ લઉં છું કે તમને ક્લિયર થઈ જાય અને એક રિવિઝન પણ થઈ જાય, સાથે સાથે બીજી વાર આ ક્વેશ્ચન સોલ્વ થઈ જાય. ચલો આ સિમ્પ્લિફાઈ કરો. પ્લસ m1 c1 minus m2 c1 divided by m1 minus m2. See here, m1 c1 get cancelled. Therefore y equals to m1 c2 minus m2 c1 divided by m1 minus m2. Therefore vertex are xy equals to, so x coordinate c2 minus c1 divided by m1 minus m2 and y coordinate m1 c2 minus m2 c1 divided by m1 minus m2 is there. Now the vertices are here, p, q and r is there. So p, q and r આપણી પાસે અવેલેબલ થઈ ગઈ. તો the vertices of triangle PQR are, so first P na coordinates is 0 C1 which is known as P x1 y1 लेवाय. Q 0 C2 Q and આપણે લેલો x2 y2 and R જેના કોઓર્ડિનેટ્સ છે c2 c1 divided by m1 m2 m1 c2 m2 c1 divided by m1 m2 equals to r x3 y3. Now the area of triangle PQR. Now the area of triangle PQR equals to half modulus of x1 into y2 minus y3 plus x2 into y3 minus y1 plus x3 into y1 minus y2. આમાં બધી જ વેલ્યુ મૂકી દો. Therefore we are getting area A equals to half modulus of x1 means 0 into y2 minus y3. So y2 minus y3 and c2 minus m1 c2 minus m2 c1 divided by m1 minus m2 plus x2 is also 0. Therefore y3 minus y1, here y3 is there, y1 is there, m1 c2 minus m2 c1 divided by m1 minus m2 minus c1. Clear?
ચલો y3 minus y1 લખી and plus x3. what is x3? x3 is here c2 minus c1 divided by m1 minus m2 into y1 minus y2. y1 minus y2 means c1 minus c2 bracket close modulus over. चलो आखिरी टर्म થઈ ગઈ 0. this term is also 0. ખાલી આ ટર્મ રહી. therefore we can write half modulus of c1 minus c2 into c2 minus c1. હવે c2 minus c1 modulus માં લખો કે c1 minus c2 લખો. બંને સેમ જ થાય. મોડ્યુલસ ની અંદર c1 minus c2 લખો કે c2 minus c1 લખો. બંને સેમ જ કહેવાય. એટલે આ થઈ ગયું c1 minus c2 into c2 minus c1 એટલે c2 minus c1 whole square લખો या फिर c1 minus c2 whole square લખો. આપણે જે પ્રૂવ કરવાનું છે એ જ લખીએ c1 minus c2 whole square divide by 2 into divide by m1 minus m. યાદ રાખજો આ હોલ સ્ક્વેર છે એટલે ઓલવેઝ પોઝિટિવ ટર્મ છે. મતલબ કે તમે ત્યાં મોડ્યુલસ ના લખો તો પણ ચાલે. એટલે તમારી બુક પ્રમાણે જે આન્સર છે એ આવી જાય a equals to half c1 minus c2 whole square divided by modulus m1 minus m2. so this is called a required area of triangle. શું થઈ ગયો? બહુ ઈઝી છે અને આપણે એવો ક્વેશ્ચન છે શાંતિથી સમજો. બહુ સારો ક્વેશ્ચન, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. કેલ્ક્યુલેશન જ છે ખાલી. બરાબર વેલ્યુ મૂકી સિમ્પ્લિફિકેશન કરવાનું. ચલો તો આટલે સુધી રાખીએ છીએ. બીજો ક્વેશ્ચન આપણે આગળ જોઈએ. એના પહેલા આટલું જોઈ લો. Now, see the next question. Exercise 10, question number 6 is there. The question is, find the equation of line parallel to y-axis. આપણે લાઈનની ઇક્વેશન જોઈએ છે which is parallel to y-axis. That means vertical line, and the equation of vertical line is given by x is equals to constant. That means x is equals to a. y नहीं હોય. चलो એટલું તો ક્લિયર થઈ ગયું. Drawn through the point of intersection of the line x minus 7y plus 5 equals to 0 and 3x plus y equals to 0. ભાઈ તમને બે લાઈન આપી છે. એ બે લાઈનના ઇન્ટરસેક્શન પોઈન્ટમાંથી આપણી લાઈન પેરેલલ લાઈન y એક્સિસ ને પેરેલલ લાઈન પાસ થાય છે એવું કહેલું છે. ધ્યાન રાખજો. જ્યારે બી આવા ક્વેશ્ચન આવે ત્યારે તમારી માટે એક થિયોરેટિકલ કોન્સેપ્ટ કામનો છે એ આપણે ડિસ્કસ કરી લઈએ. તો જ્યારે બે લાઈનના ઇન્ટરસેક્શનમાંથી પાસ થતી લાઈનનું ઇક્વેશન ફાઇન્ડ આઉટ કરવાનું આવે તો થિયોરેટિકલ કોન્સેપ્ટ જે તમારી બુકમાં નથી આપ્યો but I discussion કરી લઈએ. તો the equation of line passing through the intersection of lines a1x plus b1y plus c1 equals to 0 and a2x plus b2y plus c2 equals to 0 is given by
one line plus lambda second line equals to 0. ધ્યાન રાખજો, બહુ સારું ટોપિક છે. The equation of line passing through the intersection of two given lines. બે લાઈનના ઇક્વેશન આપેલા હશે. એ બંને લાઈનના ઇન્ટરસેક્શનમાંથી પાસ થતી ઘણી બધી લાઈનો છે અને એ ઘણી બધી લાઈનો લેમ્ડાની ડિફરન્ટ વેલ્યુ પરથી મળે. લેમ્ડાની ડિફરન્ટ વેલ્યુ પરથી એ બધી લાઈન્સ મળશે અને એ લાઈનનું ઇક્વેશન લખવું હોય તો આ ફોર્મમાં લખાય. ફર્સ્ટ લાઈન મીન્સ a1x b1y c1 lambda into second line a2x b2y c2 equals to 0. આ ફોર્મમાં તમારે લાઈનનું ઇક્વેશન લખી શકાય where lambda belongs to any real number. lambda ની ડિફરન્ટ વેલ્યુ માટે ડિફરન્ટ લાઇન્સ મળે. બરાબર, એટલે lambda રિયલ નંબર છે મતલબ ઇન્ફાઇનાઇટ લાઇન્સ પાસ થતી હશે. બે લાઇનના ઇન્ટરસેક્શન પોઈન્ટ એટલે એક પોઈન્ટ છે, એમાંથી કેટલી લાઇન પાસ થાય? તો there are infinite lines passing through that intersection point. તો આ ક્વેશ્ચન બહુ સારો છે. આ લોજિક પર આપણે કામ કરવાનું છે. શું કહ્યું છે? find the equation of line parallel to y axis. મતલબ એ જે parallel to y axis વાળો ડેટા છે ને, એવો કંઈક ના કંઈક ડેટા તમારા બુકમાં આપ્યો હશે. એ કોની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવા હશે? લેમ્ડાની. એટલે એક પર્ટિક્યુલર એક જ લાઈન મળે. લેમ્ડાની ફિક્સ વેલ્યુ માટે એક ફિક્સ લાઈન કહેવાય. બરાબર, અને ના આપ્યું હોય તો ઇન્ફાઇનાઇટ લાઇન્સ. લેમ્ડાની કોઈ બી વેલ્યુ લખો, નવી લાઈન જનરેટ થાય. બરાબર, ક્લિયર? તો પર્ટિક્યુલર લાઈન ફાઇન્ડ આઉટ કરવા ડેટા લેમ્ડાની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરીને મળશે. એના પહેલા સમજો આગળ. drawn through the point of intersection of the lines x minus 7y plus 5 equals to 0. એટલે એક લાઈનની ઇક્વેશન છે. સેમ એ બીજી લાઈન પર છે જો 3x plus y equals to 0. જ્યારે બી આવો ક્વેશ્ચન આવે બે લાઈનના ઇન્ટરસેક્શનમાંથી પાસ થતી લાઈન નું તમારે ઇક્વેશન ઓબ્ટેન કરવાનું આવે ત્યારે આ લોજિક યુઝ કરવાનું. then you have to use this logic. ઓકે, અને એ લોજિક યુઝ કરશો એટલે તમને ઇક્વેશન ઓફ લાઈન મળી જશે. તો અહીંયા ધ્યાનથી સમજો શું લખવું છે. તો the equation of line passing through the intersection of two lines. અને બે લાઇન્સ નું જે ઇક્વેશન હોય ને એ સ્ટાન્ડર્ડ ફોર્મમાં હોવું જરૂરી છે. It is necessary the equation of given lines are in standard ફોર્મમાં હોવું જોઈએ. એટલે equals to 0 ના ફોર્મમાં હોવું જોઈએ. ના હોય તો કન્વર્ટ કરજો. and 3x plus y equals to 0 is given by चलो फर्स्ट लाइन plus lambda into second line equals to 0. फर्स्ट लाइन ना इक्वेशन ने મૂકી દો x minus 7y plus 5 equals to 0 એ લખ્યું છે એટલે નહીં લખો. અને બીજી લાઈન નું સેકન્ડ લાઈન નું ઇક્વેશન 3x plus y. થોડું ઘણું સોલ્વ કરીશું. x minus 7y plus 5 equals to plus 3 lambda x plus lambda y equals to 0. આમાંથી x વાળી જે ટર્મ્સ છે એમાંથી x કોમન, y વાળી ટર્મ્સ માંથી y કોમન અને કોન્સ્ટન્ટ ટર્મ equals to 0. ચલો આમાંથી 1 plus 3 lambda, y વાળી ટર્મ્સ માંથી lambda minus 7
અને પ્લસ કોન્સ્ટન્ટ ટર્મ જે હોય ઇક્વલ્સ ટુ 0 તે સ્ટાન્ડર્ડ ફોર્મ કહેવાય. શું કહેવાય? This is the standard form. And it is given this line is parallel. આપનું ઇક્વેશન મળી ગયું લાઈન નું, બટ એ લેમ્ડાના ફોર્મમાં છે. લેમ્ડાની ડિફરન્ટ વેલ્યુ માટે ડિફરન્ટ ઇક્વેશન. બટ આપણે પર્ટિક્યુલર ઇક્વેશન જોઈએ છે. For the particular equation, the given condition is here, and use that condition. This line is parallel to which axis? Y axis. અને કોઈ પણ લાઈન y axis ને પેરેલલ એટલે વર્ટિકલ લાઈન એનું ઇક્વેશન x is equals to a, that means y is not there in the equation. એનો મતલબ શું? એનો મતલબ coefficient of y equals to 0. Therefore we can say that coefficient of y equals to 0. યાદ કરો ફર્સ્ટ ક્વેશ્ચન એક્સરસાઇઝ 10 નો આને રિલેટેડ હતો. Coefficient of y equals to 0, therefore lambda minus 7 equals to 0. Therefore we are getting the value of lambda which is 7. અને આ જે lambda ની વેલ્યુ છે એ અહીં મૂકી દો. Therefore the required equation of line is, ચલો lambda ની વેલ્યુ મૂકી દઈશું. એટલે x minus 7y plus 5 plus lambda 7 into 3x plus y equals to 0. Simplify this. અને થોડુંક સિમ્પ્લિફાઈ કરી લેજો. Therefore we are getting x minus 7y plus 5 plus 7 3s are 21x plus 7y equals to 0. Simplify. 21 plus x 22x આ રહ્યું 0 plus 5 equals to 0. આ તમારું ઇક્વેશન છે. થોડુંક વ્યવસ્થિત લખો. મતલબ કે x is equals to minus 5/22. જોઈ લો વર્ટિકલ લાઈનનું ઇક્વેશન કહેવાય. ક્લિયર? આ રીતે લખો તો બી વાંધો નહીં, અને 22x plus 5 equals to 0 લખશો તો પણ વાંધો નહીં. કોઈ બી રીતે લખી શકાય. So this is the required equation of line. This is the required equation of line. આવા ક્વેશ્ચન આ રીતે અટેમ્પ્ટ થાય તો જ્યારે બી ઇન્ટરસેક્શન પોઈન્ટમાંથી પાસ થતી લાઈનનું ઇક્વેશન જોઈતું હોય ત્યારે આપણે આ થિયોરેટિકલ કોન્સેપ્ટ યુઝ કરીશું. એટલે ફર્સ્ટ ઓફ ઓલ રાઇટ ડાઉન ધીસ થિયોરેટિકલ કોન્સેપ્ટ બિફોર ધીસ ક્વેશ્ચન. આ ક્વેશ્ચનની ઉપર આ કોન્સેપ્ટ લખી રાખજો એટલે તમને વધારે ખ્યાલ આવી જાય. ચલો હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. એ બી ઈઝી છે. ક્વેશ્ચન નંબર 7 ઓફ અવર એક્સરસાઇઝ 10. Question number 7. See this question. Find the equation of line drawn perpendicular to the line x by 4. આ એક લાઈન આપેલી છે x by 4 plus y by 6 equals to 1 through the point where it meets the y axis. શાંતિથી ક્વેશ્ચન સમજો. શું કહી રહ્યા છે એ ક્વેશ્ચન અન્ડરસ્ટેન્ડ કરીએ. ફાઇન્ડ ધ ઇક્વેશન ઓફ લાઇન ડ્રોન પરપેન્ડિક્યુલર ટુ ધી લાઇન. એટલે આપણે એક એવી લાઇનનું ઇક્વેશન જોઈએ છે જે આ લાઇનને પરપેન્ડિક્યુલર છે. આટલું ક્લિયર થઈ ગયું. અને બીજું છે ડેટામાં થ્રુ ધ પોઈન્ટ, અને પોઈન્ટ પણ આપેલો છે where it meets the y axis. અને કઈ એક્સિસ ને મીટ થવી જોઈએ? y એક્સિસ ને મીટ થતી હોવી જોઈએ. ખ્યાલ આવે છે? ફરી એકવાર સમજો. પહેલું તો આ લાઈન નું ઇક્વેશન આપ્યું છે ને એના ઉપરથી આ લાઈન ડ્રો કરવી હોય ને તો જો આ કયા ફોર્મમાં ઇક્વેશન છે? ઇન્ટરસેપ્ટ ફોર્મમાં છે. therefore x intercept is 4 and y intercept is 6. મતલબ કે આ લાઈન 4 0 અને 0 6 માંથી પાસ થાય.
આ લાઈન કયા પોઈન્ટ માંથી પાસ થાય 4 0 and 0 6. This is point A, this is point B, and the equation of this line is x by 4 plus y by 6 equals to 1. Clear? શું કહ્યું છે? આ લાઈન ને પરપેન્ડિક્યુલર લાઈન ની ઇક્વેશન જોઈએ છે. તો આ લાઈન ને પરપેન્ડિક્યુલર તો કેટલી બધી લાઈનો હોય? There are many lines which are perpendicular to this line. But હવે એમાંથી particular fixed line જોઈએ. તો જોજો, find the equation of line drawn perpendicular to the line through the point. પોઈન્ટ આપી દીધો. કયો પોઈન્ટ? where it meets the y axis. જ્યાં તમારી લાઈન y axis ને મીટ થાય ત્યાંથી perpendicular line draw કરવાની છે. તો draw the perpendicular line where this line meets the y axis. અને આ થઈ તમારી required line. So this is our required line. જોઈ શકાય છે. required line કયા પોઈન્ટ માંથી પાસ થાય? 0 6 માંથી. પોઈન્ટ તો મળી ગયો. સ્લોપ લાઈ દો. સ્લોપ પણ મળી જશે. આ લાઈન ને પરપેન્ડિક્યુલર છે એટલે આ લાઈન નો સ્લોપ અને આ લાઈન નો સ્લોપ મલ્ટીપ્લિકેશન -1. સિમ્પલ લોજિક. પહેલા પેલું આ લાઈન નો સ્લોપ લાઈ દો. તો here the required line is passing through which point? B 0 6. point તો મળી ગયો. આપણું કામ અડધું થઈ ગયું. આગળનું કામ સ્લોપ લાવવા માટે પહેલા આ લાઈનનો સ્લોપ જોઈશે. તો now x by 4 plus y by 6 equals to 1. આનો સ્લોપ લખવો હોય તો તમે ડાયરેક્ટલી લખી શકો minus coefficient of a divided by coefficient of b. otherwise એને સ્ટાન્ડર્ડ ફોર્મમાં કન્વર્ટ કરીને પણ લખી શકો. ચલો એને સ્ટાન્ડર્ડ ફોર્મમાં કન્વર્ટ કરીએ. LCM થાય 12. અહીંયા મલ્ટીપ્લાય કરશો એટલે 3x પ્લસ અહીંયા મલ્ટીપ્લાય શું થશે 2y minus 12 equals to 0. LCM થશે 12. અહીં મલ્ટીપ્લાય થશે 3 plus 2 and minus 12. જે રાઈટ હેન્ડ સાઈડ છે એને આપણે લેફ્ટ હેન્ડ સાઈડ પર લાવીએ. તો the slope of line 3x plus 2y minus 12 equals to 0 is, અને આનો સ્લોપ થશે is કેટલો થાય? minus coefficient of x divided by coefficient of y. Therefore, the slope of required line, so the required line of slope શું થશે? which is perpendicular to the given line 3x plus 2y minus 12 equals to 0 is m is equals to reciprocal અને opposite કરી લો means 2/3. now slope is there, point is there. The equation of required line is given by in which form? Point slope equation form. Y minus y1 equals to m 2/3 into x minus x1. Y 3y minus 6 3 18 equals to 2x. and right side ले जाओ means 2x minus 3y plus 18 equals to 0. This is the required equation of line. This is the required equation of line. તો આ રીતે તમે કોઈ બી લાઈનની ઇક્વેશન અપડેટ કરી શકો. તો બહુ સિમ્પલ અને સારો ક્વેશ્ચન હતો. થોડું અન્ડરસ્ટેન્ડ કરો,
થોડીક ફિગર આઉટ કરો તો તમને વધારે ખ્યાલ આવી જાય એવો ક્વેશ્ચન છે અને ઇક્વેશન પણ ઈઝીલી ઓબ્ટેન થઈ જાય. ધ્યાનથી ક્વેશ્ચન સમજો અને આ થિયોરેટિકલ કોન્સેપ્ટ આપણા આ ક્વેશ્ચન માટે કામનો છે એટલે એ પણ રાઈટ ડાઉન કરી લો જે બુકમાં આપ્યો નથી બટ ઈઝી ફોર્મમાં આ જ છે એટલે આપણે એને યાદ રાખીશું. ઓકે, ચલો જોઈ લો ફટાફટ.